બંધારણમાં સૌ પ્રથમ તો માતાએ શિખામણ રૂપે આપેલ કરિયાવરની અહીંયા રજૂઆત કરી છે. જ્યારે પણ પુત્રી સાસરે જાય છે ત્યારે માતા એને શિખામણ રૂપે કેવો કરિયાવર આપવો જોઈએ તો આપણે તે જોઈશું. પુત્રી, આજ સુધી તે મારી અને તારા પિતાની આજ્ઞા પાડી છે તેવી જ રીતે તારા પતિની આજ્ઞાનું પાલન કરજે. તેની સાથે હંમેશા સહનશીલતાથી વર્તજે. લગ્ન પછી તારા પતિ એ જ તારા સ્વામી છે, તેથી તેની સાથે સદા નમ્રતાપૂર્વક વર્તજે. પતિને પરમેશ્વર, સસરાને પિતા, સાસુને માતા, નણંદ, દેરાણી જેઠાણીને બહેનો, દિયરને ભાઈ અને જેઠને વડીલ ગણીને વ્યવહાર રાખજે. કુટુંબના નાના બાળકોને પોતાના બાળક ગણી વહાલ કરજે. પતિ કોઈ અયોગ્ય કામ કરે તો તરત ગુસ્સો ન કરતા ધીરજ ધરી મૌન રહેજે. જ્યારે તે શાંત થાય ત્યારે નમ્રતાથી ખોટું ન લાગે એ રીતે તેને સમજાવજે. સાસરિયામાં કોઈની સાથે અણબનાવ કે રીસ નહીં કરવાની, નહીંતર પતિનો પ્રેમ ખોઈ બેસવાનો પ્રસંગ ઉપસ્થિત થશે. તારા પતિ કે સાસરિયામાં અમારી બડાઈ કરીશ નહીં. કોઈ સમયે પિયર વિશે કડવું સાંભળવું પડે તો તે સહી લેજે. પડોશીઓને નિંદા નહીં કરતા દરેકની સાથે હળીમળીને રહેજે. વડીલોને વિનયથી અને નાનાઓને હિતથી જીતી લેજે. જ્ઞાની અને સદ્ગુણી યુવતીઓ તેમજ સમજદાર વયોવૃદ્ધ સ્ત્રીઓ પાસે બેસવું હિતકર છે. ઘરના વૈભવ માટે કે તારા પોતાના માટે દેખાદેખી કરીને તારા પતિ પાસે કરજ કરાવીને તેના ગજા ઉપરાંત ખર્ચ કદી પણ કરાવીશ નહીં. તારું ગૃહ કાર્ય આવક પ્રમાણે ખર્ચ રાખી સાવધાનીથી તેમજ કરકસરથી ચલાવજે. કપડાનો ઠઠારો કે ઘરેણાં કરતાં શુભ આચરણ તારી પ્રતિષ્ઠામાં વધારો કરશે. બહુ જ બારીક અને ભપકાદાર કપડાં નહીં પહેરતા, મર્યાદા જળવાય તેવા વસ્ત્રો પહેરજે. રોજ વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરી ઈષ્ટદેવનું પૂજન કરી પછી તારા ગૃહ કાર્યમાં જોડાજે. ઘરકામ કરવામાં કદાપી આળસ કે બેકાળજી રાખીશ નહીં, તેમજ તેમાં નાનક માનીશ નહીં. રસોઈ કરવામાં તું કાળજી રાખજે, જેથી તું દરેકની પ્રીતિ પ્રાપ્ત કરીશ. સતત પ્રવૃત્તિશીલ રહી પોતાનો, પતિનો અને સાસરિયાની સર્વ વ્યક્તિનો વિકાસ થાય તેમ કરજે. કદી જૂઠું બોલીશ નહીં, કોઈની સાથે પણ તોછડાઈથી વર્તીશ નહીં, કદાપી કટુ વચન બોલીશ નહીં. મીઠી વાણી વડે દરેકને જીતી લેજે. કારણ વગર અને વણ બોલાવે પારકે ઘેર જવાની આદત રાખીશ નહીં. તારા જ્ઞાનમાં વધારો કરવા દરરોજ સદવાંચન કરતી રહેજે. ઘરમાં અવ્યવસ્થા, ગંદકી, વસ્તુઓ કે વસ્ત્રો વેરણ-છેરણ ન રાખતી. ઘર સ્વચ્છ સુઘર રહે તેની કાળજી રાખજે. કપાળમાં હંમેશા કુમકુમનો ચાંદલો કરજે, એ તારા સૌભાગ્યનું ચિહ્ન છે.